તો કેમ છે મારા વાલા ગુજરાત મિત્રો? તો સ્વાગત છે આપણી ચેનલ ગુજુ ટેકનિકલની અંદર. સો મિત્રો, અત્યારે તમે જે થંબનેલ અને તમે ટાઇટલ જોઈને તમે પણ વિચાર જોઈ લીધો હશે કે તે તમને છે તે અત્યારે વોડાફોન આઈડિયા તરફથી છે તે 7 GB છે. 7 GB તે તમને ઇન્ટરનેટ છે અને એ પણ 4G એ પણ તમને ફ્રીમાં મળશે. તો કેવી રીતે મળશે એ તમે આ વિડીયો પૂરેપૂરો જોજો, હું તમને આની માહિતી આપીશ. જેમ કે અત્યારે તમે પણ અત્યારે ઘણા બધા વિડીયો જોઈ લીધા હશે, જેની અંદર તમને પણ બતાવવામાં આવી રહ્યું હશે કે જે વોડાફોન આઈડિયા છે તે અત્યારે એના એક્ઝિક્યુટિવ એટલે કે જે જૂના ગ્રાહકો છે તેને પણ અત્યારે જે સિમ અત્યારે યુઝ નથી કરી રહ્યા ઘણા દિવસો સમય ત્યાં, તેમને પણ આ છે તે 7 GB છે તે ઇન્ટરનેટ ડેટા વાપરવા મળશે અને એ તમને રોજનું 1 GB ઇન્ટરનેટ ડેટા છે તે વાપરવા મળશે. જો તમને પણ મળ્યું છે કે નથી મળ્યું તો તમારે જો કેવી રીતે ચેક કરવું, તો તમે જો તમારી પાસે વોડાફોન આઈડિયાનું સિમ કાર્ડ હોય તો તમે વી નામની એપ્લિકેશન છે જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર છે તે તમે ડાઉનલોડ કરીને ઇન્સ્ટોલ કરી લેજો. એમની અંદર તમને તમારા જે પ્રીપેડની પ્લાનની વેલિડિટી અને જે પણ હશે તે તમને એની અંદર જોવા મળશે. જો તમને મળ્યું હશે તો પણ તમને એની અંદર બતાવી દેવાશે. તો અત્યારની આ ટેક ન્યૂઝ અત્યારે ચાલી રહી હતી તો મેં કીધું કે આપણા વ્યુઅર્સને પણ બતાવી દો. તો આ વિડીયો તમને ગમે તો વિડીયો લાઇક કરજો, નીચે કોમેન્ટ કરજો અને વધુને વધુ શેર કરીને આપણી ગુજુ ટેકનિકલ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવીને ઓલ ઓપ્શન ઉપર ક્લિક કરી દે. તો મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.